ભાગવતની કથા કેટલી સાંભળી, જેનું મનન કરીને તમે જીવનમાં ઉતારો એટલી જ કથા સાંભળી છે. જેનું મનન કર્યું નહીં, જે જીવનમાં ઉતાર્યું નહીં, એ કથા સાંભળી નથી. શ્રવણ મનનથી સફળ થાય. યાદ કરજો, તમારા જીવનમાં ઉપયોગી એવા સિદ્ધાંતો કથામાં અનેક વાર આવશે. માનવ ભૂલી જાય છે, કથાને યાદ કરતો નથી. કથામાંથી લઈ જાઓ, આજે મને શું મળ્યું. કેટલાક તો એવું સમજે છે કે મહારાજને આપવા માટે અમે જઈએ છીએ, કથામાં લેવા માટે જવાનું છે, કથામાં આપવા માટે જવાનું નથી. ભાગવત ભગવાન નારાયણનું સ્વરૂપ છે, કથામાંથી કંઈક લઈ જાઓ. વિદુરજીએ કહ્યું કે મારે હવે કંઈ સાંભળવું નથી, મેં જે સાંભળ્યું છે એનું મનન કરવું છે. તમે ગાય માતાને ઘાસ ખવડાવો તો ગાય માતા એ પેટમાં ઉતારશે નહીં, ગળામાં રોકી રાખે છે, અને જ્યારે એને થોડી ફુરસદ મળે ત્યારે ગળામાંથી બહાર કાઢીને ધીરે ધીરે વાગોળે છે, ત્યારે એનો રસ થાય છે. કથાને વાગોળ, કથાનો એક એક સિદ્ધાંત યાદ કર. વિદુરજીએ કહ્યું છે, આપે મને બહુ સુંદર બોધ આપ્યો છે, હવે હું વિચાર કરીશ પુરંજન કોણ છે, અવિજ્ઞાત કોણ છે. આપે જે કહ્યું છે તેનું મારે ચિંતન કરવું છે. ચતુર્થ સ્કંધની સમાપ્તિ કરી છે, પંચમ સ્કંધનો આરંભ કરે છે. પંચમ સ્કંધમાં પરમહંસોની કથા આવે છે. પરમહંસોના બે ભેદ છે, જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસ. ભાગવતના પ્રત્યેક અધ્યાયના સમાપ્તિમાં લખ્યું છે, પારમહંસ્યામ સંવિતાયા. આ પરમહંસોની કથા છે, ભાગવતમાં કોઈ રાજા રાણીની કથા નથી. ભાગવતમાં બધા પરમહંસોની જ કથા આવે છે. હંસમાં એક મોટો સદગુણ હોય છે, દૂધ અને પાણી ભેગું કરીને તમે હંસના આગળ રાખો, હંસ પાણી છોડે છે અને દૂધ પી જાય છે. એને સંસ્કૃત ભાષામાં હંસ ક્ષીર ન્યાય કહે છે. હંસ પાણી છોડે છે, કેવળ દૂધ પી જાય છે. દૂધ અને પાણી ભેગું કરીને હંસના આગળ રાખો, હંસ પાણી લેતો નથી, દૂધ પી જાય છે. આ જગત શું છે? જગતમાં દૂધ અને પાણી બે ભેગા થયા છે. પાણી જળ છે, જળ અને ચેતન આ બેનું મિશ્રણ એ જગત છે. આ શરીર જળ છે અને આત્મા ચેતન છે. શરીરથી આત્મા ભિન્ન છે, છતાં માનવ શરીર તે જ હું છું એવું સમજે છે. જળ ચેતનનો વિભાગ કરવો બહુ કઠણ છે. દૂધ અને પાણી મળી ગયા પછી દૂધથી પાણીને અલગ કરવું બહુ કઠણ છે. શરીર જળ છે, આત્મા ચેતન છે, આ બે ભેગા થયા છે. જળ શરીરથી ચેતન આત્માને અલગ કરવો છે. નારિયેળના અંદર કાચલી હોય છે, કાચલીના અંદર કોપરું હોય છે. રસ કોપરામાં છે, કાચલીમાં નથી. સ્વાદ કાચલીમાં નથી, કોપરામાં હોય છે. કોપરા પાક ત્યારે થાય છે કે કાચલીથી કોપરું જ્યારે અલગ થાય છે. થોડો વિચાર કરશો તો ધ્યાનમાં આવશે, આ શરીર કાચલી જેવું છે અને શરીરના અંદર જે શુદ્ધ ચેતન આત્મા છે એ કોપરા જેવો છે. કાચલીમાં રસ નથી, રસ કોપરામાં છે. આત્મા રસમય છે, આ શરીરમાં રસ નથી, આ માંસ છે. હાડકાઓથી ભરેલું છે, એક ચામડીથી એને ઢાંકી દીધું છે. રસ કાચલીમાં નથી, રસ તો કોપરામાં છે, આ શરીર કાચલી જેવું છે. નારિયેળમાં પાણી હોય ને ત્યાં સુધી કાચલી કોપરાને છોડતી જ નથી, કોપરાને વળગીને જ રહે છે.
સંસારનું કોઈ પણ સુખ જેને મીઠું લાગે છે એ શરીરથી આત્માને અલગ કરી શકે નહીં. નારિયળનું પાણી સુકાઈ જાય તો કાચલી અને ગોટો બે જુદા પડે. નારિયેળમાં જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી કાચલી કોપરાને છોડતી નથી, વળગીને જ રહે છે. સંસારનું કોઈ પણ સુખ જેને મીઠું લાગે છે, સંસાર સુખમાં જેનું મન ફસાયેલું છે એને શરીરથી આત્મા જુદો કોઈ દિવસ દેખાતો નથી. પરમહંસ તે છે જે શરીરથી આત્માને અલગ કરે છે. હું શરીર નથી, શરીર મારું નથી, શરીરનું સુખ મારું સુખ નથી. આ તો માટીનું પૂતળું છે, શરીર માટીમાં મળવાનું છે. જ્ઞાની પરમહંસ શરીરથી આત્માને અલગ કરે છે. શરીર તે હું નથી, શરીર મારું નથી, અને શરીરનું સુખ એ મારું સુખ નથી. બધા જાણે છે કે આત્મા શરીરથી જુદો છે, છતાં શરીરનું સુખ એ જ મારું સુખ છે એવું સમજે છે. તમે શરીરથી ભિન્ન છો તો તમારો આનંદ પણ શરીરથી ભિન્ન છે. શરીરનું સુખ એ તમારું સુખ નથી, તમે પરમાત્માનો અંશ છો. શરીર બળી જશે, આત્માને કોઈ બાળી શકે નહીં. લાકડાના અંદર અગ્નિ હોય છે, લાકડાને કોઈ કાપે તેથી અગ્નિ કપાય નહીં. લાકડું બળી જશે, અગ્નિ બળે નહીં. આ શરીર લાકડા જેવું છે, આ બળી જવાનું છે, આ ભસ્મ થવાનું છે, આ માટીમાં મળવાનું છે. તમે શરીરથી ભિન્ન છો. પરમહંસ તેને કહે છે જે શરીરથી આત્માને અલગ કરે છે. જ્ઞાની પરમહંસ મનને વારંવાર સમજાવે છે, આ જગતમાં જે દેખાય છે એ ક્ષણ ક્ષણમાં બદલાય છે. જગત સાચું નથી, આંખને જોવાની શક્તિ જેણે આપી છે એ પરમાત્મા સત્ય છે. જગત તો બધાને જુદું જુદું દેખાય છે, જગત ક્ષણ ક્ષણમાં બદલાય છે. જગત સત્ય નથી, દૃશ્ય સત્ય નથી, દ્રષ્ટા સત્ય છે. એક સંત જ્ઞાની હતા, એમને પૂછ્યું કે મહારાજ મેં કોનું ધ્યાન હું કરું? તે સંતે કહ્યું આંખને જે દેખાય એનું ધ્યાન કરીશ નહીં, આંખને જોવાની શક્તિ જેણે આપી છે એનું ધ્યાન કર. આંખને જોવાની શક્તિ ભગવાન આપે છે, દૃશ્યનું ધ્યાન છોડો. એનો અર્થ એ છે દૃશ્યમાંથી દૃષ્ટિને હટાવો અને દ્રષ્ટામાં દૃષ્ટિને સ્થિર કરો. જ્ઞાની પરમહંસ જગત સત્ય નથી, જગત ક્ષણ ક્ષણમાં બદલાય છે, પરમાત્મા સત્ય છે એવું માનીને પરમાત્મા સાથે પ્રેમ કરે. જ્ઞાની પરમહંસોને પ્રભુનું જે નિરાકાર સ્વરૂપ છે, પ્રકાશમય સ્વરૂપ છે, એ સ્વરૂપ વધારે ગમે છે. નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર રહે છે. બ્રહ્મ જ્ઞાની થવું બહુ કઠણ નથી, બ્રહ્મનિષ્ઠ થવું બહુ કઠણ છે. બ્રહ્મ સ્વરૂપમાં નિષ્ઠા થતી નથી. જ્ઞાની પુરુષ નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર રહે છે. જગત ખોટું છે, પરમાત્મા સત્ય છે. જેને આંખને જોવાની શક્તિ આપી છે ભગવાન બદલતા નથી, જગત ક્ષણ ક્ષણમાં બદલાય છે. અને તેથી જગત સત્ય નથી, પરમાત્મા સત્ય છે. જગત સત્ય નથી એ બોલવું સહેલું છે, પણ જગત સત્ય નથી સમજવું બહુ કઠણ છે. બરાબર જેને સમજાયું છે જગત સત્ય નથી એના જીવનમાં કોઈ દુઃખ નથી. માનવ દુઃખી કેમ થાય છે? એ જગતને સત્ય સમજે છે. કથા પૂરી થઈ, ઘરમાં જવાની તૈયારી કરી અને જોયું મારા ચપ્પલ કોઈ ઉઠાવીને લઈ ગયા છે, મારા ચંપલ દેખાતા નથી. પછી તમને કોઈ કહે આવડે જ કથા માંડ્યું હતું જગત ખોટું છે, તો ચંપલ પણ ખોટા છે કે બધું જ્ઞાન તમારું તમારી પાસે જ રાખજો.
જગત સત્ય લાગે છે. જગત સત્ય છે બરાબર માનવ સમજતો નથી અને તેથી દુખી થાય છે. શ્રી શંકરાચાર્ય મહારાજ પછી જે વૈષ્ણવ આચાર્યો થયા છે, ભગવાન શ્રી રામાનુજાચાર્ય સ્વામી, ભગવાન શ્રી મધ્વાચાર્યજી, ભગવાન શ્રી વલ્લભાચાર્યજી, વૈષ્ણવ આચાર્ય જગતને સત્ય માને છે. જગત સત્ય નથી એ સમજવું બહુ કઠણ અને તેથી સંતોએ કહ્યું છે તને જગત સત્ય લાગે છે, સાચું છે, એટલું યાદ રાખજે. જગત તારું નથી, ભગવાનનું છે. જગતના માલિક ભગવાન છે. તારું કઈ નથી, યાદ રાખજે. શરીર પણ તારું નથી, તન તારું નથી, તો ધન તારું હોય ક્યાંથી? વૈષ્ણવ આચાર્યોએ જગતને સત્ય માન્યું છે. સાધારણ માનવ જગત ખોટું છે એ સમજી શકતો નથી અને તેથી કહ્યું છે કે જગત દેખાય છે તને સત્ય લાગે છે, સત્ય છે, યાદ રાખજે. તારું કઈ નથી, બધું ભગવાનનું છે. કોઈ પણ નિમિત્તથી જગતનો મોહ છોડીને પરમાત્મા સાથે પ્રેમ કરવો છે. જગતનો મોહ છોડવા માટે જ્ઞાની પુરુષ મનને સમજાવે છે કે જગત ખોટું છે, જગત દુઃખરૂપ છે, અને જગતનો મોહ છોડીને પરમાત્મા સાથે પ્રેમ કરે છે. સાધારણ માનવને જગત ખોટું છે સમજાતું નથી અને ત્યારે વૈષ્ણવાચાર્યોએ કહ્યું છે જગત સત્ય છે, પણ જગત ઈશ્વરનું છે, તારું કઈ નથી. શરીર પણ તારું નથી, જગતનો મોહ છોડી દે અને પરમાત્મા સાથે તું પ્રેમ કર. કોઈ પણ નિમિત્તથી જગતનો મોહ છોડીને પરમાત્મા સાથે પ્રેમ કરવો છે. શબ્દમાં થોડો થોડો ઝઘડો છે, તત્વમાં બધા સંતો એક છે. ભાગવતમાં ખંડન નથી, ભાગવતમાં મંડન છે. કોઈ દિવસ ખંડન કરવું નહીં, ખંડન કરવાથી વેર થાય છે. વૈષ્ણવ સિદ્ધાંત ભાગવતમાં છે, વેદાંતનો સિદ્ધાંત પણ ભાગવતમાં મળે છે. જ્ઞાની પુરુષોની નિષ્ઠા નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં હોય છે. જે પરમાત્માને હાથ નથી, પગ નથી, મુખ નથી, આંખ નથી, જે કેવળ પ્રકાશમય છે, તે નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં જ્ઞાની પુરુષ સ્થિર રહે છે. વૈષ્ણવોને ભગવાનનું સાકાર સ્વરૂપ ગમે છે. પંચમ સ્કંધમાં જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસોની કથા આવે છે. ભાગવત પરમહંસ પરમાત્માને સાકાર માને છે. શ્રી રામ શ્રી કૃષ્ણમાં એમની નિષ્ઠા હોય છે. જ્ઞાની પુરુષ નિરાકાર બ્રહ્મમાં નિષ્ઠા રાખે છે અને ભાગવત પરમહંસ સાકાર પ્રભુના સ્વરૂપમાં પ્રેમ કરે છે. બેનું લક્ષ્ય એક જ છે. શબ્દમાં થોડો થોડો ઝઘડો થાય છે. જ્ઞાની પરમહંસોનો આદર્શ જગતને બતાવવા માટે ઋષભદેવ ભગવાન પ્રગટ થયા. જ્ઞાની પરમહંસોનું જીવન કેવું હોવું જોઈએ એ જગતને ઋષભદેવજીએ સમજાવ્યું છે. આશા રહિત, વાસના રહિત, ધૌતાત્મા અને તત્વનિષ્ઠ એને અવધૂત કહે છે. અવધૂતનો અર્થ કર્યો છે જેને કોઈ આશા નથી, જેને કોઈ વાસના નથી, જે નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર છે એને અવધૂત કહે છે. ઋષભદેવજી પાગલ જેવું નાટક કરે છે. શરીર હું નથી, શરીરનું સુખ મારું સુખ નથી, પરમાત્માનો અંશ આનંદમય છું. ઋષભદેવજીને કેટલાક લોકો પાગલ સમજીને મારતા હતા. શરીરને મારે છે, મને કોણ મારી શકે, મને કોઈ મારી શકે નહીં. શરીર બળે છે પણ હું બળતો નથી. લાકડાને કોઈ બાળી શકે, લાકડામાં જે અગ્નિ છે એને કોઈ બાળી શકે નહીં. આ શરીર લાકડું છે અને હું અગ્નિ છું, એવી તત્વનિષ્ઠા સ્થિર થઈ હતી. ઋષભદેવજીનું શરીર દાવાગ્નિમાં બળે છે ત્યારે અતિ શાંત છે, હું બળતો નથી, શરીર બળે છે. હું શરીર નથી, શરીરનું સુખ દુઃખ મારું સુખ દુઃખ નથી, હું પ્રકાશમય પરમાત્માનું સ્વરૂપ છું.
નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં એમની એવી નિષ્ઠા હતી, શરીરથી આત્માને અલગ કર્યો છે. બહુ કઠણ છે. પરિપૂર્ણ વૈરાગ્યો જ્ઞાન માર્ગમાં સિદ્ધિ મળે છે. પરિપૂર્ણ વૈરાગ્ય વિના જ્ઞાનમાં સિદ્ધિ મળતી નથી. ઋષભદેવજીની કથા આપણા જેવા સાધારણ સંસારી માનવને બહુ ઉપયોગી નથી. અને તેથી સુખદેવજી મહારાજે ઋષભદેવજીની કથા સંક્ષેપમાં વર્ણન કરી છે. ભરતજી ભાગવત પરમહંસ છે, ભરતજીની કથા આપણા માટે બહુ ઉપયોગી છે. અને તેથી ભરત ચરિત્રનો વિસ્તાર કર્યો છે. ઋષભદેવજીની આત્મનિષ્ઠા એવી હતી, શરીર બળે છે હું બળતો નથી, પાગલ જેવું નાટક કરે છે, બોલવું જ નથી, બોલવાની કદાચ ઈચ્છા થાય તો પણ મારે બોલવું નથી. ભાગવતમાં લખ્યું છે ઋષભદેવજી મુખમાં એક પથ્થર રાખતા હતા. હાસ્યકૃત અશ્મકવલા, બોલવાની ઈચ્છા થાય તો બોલવું નથી. એવી નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં એમની નિષ્ઠા હતી. ઋષભદેવજી ભગવાનના સ્વરૂપમાં લીન થયા છે. ભરતજી રાજા થયા. ભરતસ્તુ મહાભાગવતો યદા ભગવતા અવનિતલ પરિપાલનાય સંચિંતિતા તદનુશાસન પર પંચજની વિશ્વરૂપ દુહિતરમુપયે મે તસ્યાં મવા આત્મજાન આત્મસમાન રૂપશીલમયોદારાન પંચજનયામાસ ભૂતાદિરિવ ભૂતસૂક્ષ્માણિ સુમતિમ રાષ્ટ્રભૃતમ સુદર્શનમ આવરણમ ધૂમ્રકેતુમિતિ અજનાભમ નામૈતદ્વર્ષમ ભારતમિતિ યત આરભ્યમ વ્યપદિશંતિ. ભરતજી રાજ કરવા લાગ્યા તે દિવસથી આ ખંડનું નામ ભરતખંડ પડ્યું છે. પ્રાચીન કાલમાં આ ખંડનું નામ હતું અજનાભખંડ. ભરતજી મહારાજ રાજ્ય કરે છે ત્યારથી ભરતખંડ નામ પડ્યું છે. રામાયણમાં પ્રેમની મૂર્તિ ભરતજીની કથા આવે છે. રામજીના નાના ભાઈ ભરત પ્રેમની મૂર્તિ છે. મહાભારતમાં દુષ્યંતનો દીકરો ભરત મહાન વીર હતો. મહાન વીર ભરતની કથા મહાભારતમાં આવી છે. ભાગવતના ભરત પરમહંસ છે. ભાગવત રામાયણ અને મહાભારત સનાતન ધર્મના ત્રણ પ્રધાન ગ્રંથો છે. ત્રણેય ગ્રંથોમાં ભરતજીની કથા આવે. ભારતના ભરત વીર છે, રામાયણના ભરત પ્રેમની મૂર્તિ છે, ભાગવતના ભરતજી પરમહંસ છે, મહાન ભગવદ ભક્ત છે, મહાન જ્ઞાની છે, ભગવદ ભક્ત છે. વાસનાનો વિનાશ ન કરે તો જ્ઞાની હોય કે યોગી હોય એનું પતન થાય. સ્થૂલ વાસનાનો વિનાશ થાય છે, સૂક્ષ્મ વાસના મનમાં રહી જાય છે. વાસના કપૂરના વાસ જેવી હોય છે. ડાબડીમાં કપૂર રાખ્યું છે, આરતીના સમયે એનો ઉપયોગ કર્યો, કપૂર બળી ગયું. કપૂર તો બળી ગયું પણ કપૂરની વાસ અંદર રહી ગઈ. વાસના વાસ જેવી અતિ સૂક્ષ્મ હોય છે. સૂક્ષ્મ વાસના મનમાં રહી જાય તો જ્ઞાની પુરુષનું પણ પતન થાય. ધીરે ધીરે મનને સમજાવી વાસનાનો વિનાશ કર. વાસના તેલની ચિકાસ જેવી હોય છે. તેલની બરણીમાં કઈક કારણથી મુરબ્બો રાખવાનો પ્રસંગ આવ્યો છે. લોકો એને બે વાર ચાર વાર ઘસે છે, એ સ્વચ્છ તો થાય છે પણ બહુ દિવસ તેલ રાખેલું તે તેલની વાસ તેલની ચિકાસ રહી જાય છે. અને તેલની ચિકાસ રહી જાય તો મુરબ્બો બગડી જશે. વાસના તેલની ચિકાસ જેવી હોય છે, અતિ સૂક્ષ્મ હોય છે.
માનવ એવું સમજે છે કે મારું મન શુદ્ધ છે, મારા મનમાં વિકાર નથી, વાસના નથી, ભૂલ છે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે, ઘર છોડવાની ઉતાવળ કરી છે. ઘર જલ્દી છોડવું નહીં, ઘરમાં ધીરે ધીરે સંયમ વધારજો, ઘરમાં ધીરે ધીરે ભક્તિ વધારો, ઘરમાં તમારા મનને સમજાવો. તમે બનો ગુરુ અને મનને બનાવો શિષ્ય. બીજા કોઈને સમજાવવાની ભાનગડમાં પડવું નહીં, તમારા મનને સમજાવો. ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારી વાસનાનો વિનાશ કરો. જેના મનમાં સૂક્ષ્મ વાસના છે એ જંગલમાં ગયા પછી પણ સંસાર કરે છે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે. સૂક્ષ્મ વાસના મનમાં છે. ઘરમાં છોકરાઓ સાથે રમતા હતા અને તે બાળકો સાથે રમતા મજા આવતી હતી અને તે સૂક્ષ્મ વાસના મનમાં હતી. વનમાં ગયા પછી હરણ સાથે રમવા લાગી. વાસનાનો વિષય બદલાયો. ઘરમાં બાળકો સાથે રમતા હતા, વનમાં હરણ સાથે રમવા લાગી. ઘર છોડવાની ઉતાવળ ન કરો. જે બહુ સાવધાન થઈને ઘરમાં ભક્તિ કરે એને ઘરમાં પણ ભગવાનના દર્શન થાય છે. ઘર ભક્તિમાં બાધક છે એવું સમજીને ઘર છોડીને જે વનમાં ગયો છે એ થોડો ગાફલ થાય તો માયા ત્યાં પણ એને ત્રાસ આપે. જે ઘરમાં સાવધાન રહે છે એને સાધુ કહે છે. જે સાવધાન નથી, જે ગાફલ છે, એને જ સંસારી કહે છે. ઘરમાં સાવધાન રહો, ઘર છોડવાની ઉતાવળ ન કરો. ઘરમાં ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારો. જેના મનમાં સંસાર છે એ મંદિરમાં પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એ જંગલમાં ગયા પછી પણ સંસાર કરે છે. સંસાર છોડવાનો નથી, સંસારને મનમાંથી કાઢી નાખવાનો. બહારનો સંસાર કોઈને ત્રાસ આપતો નથી, જે સંસાર મનમાં છે એ ત્રાસ આપે છે. મનમાં જે સંસાર છે એ જ બંધન કરે છે. ઘરમાં છોકરાઓ સાથે રમતા હતા અને વનમાં ગયા પછી હરણ સાથે રમવા લાગ્યા. સગુણ સાકાર ભગવાનની ભક્તિ ન કરે ત્યાં સુધી સૂક્ષ્મ વાસનાનો વિનાશ થતો નથી. સાકાર પરમાત્મા સાથે જે પ્રેમ કરે છે, સાકાર ભગવાનની જે સતત ભક્તિ કરે છે, તે જ વાસનાનો વિનાશ કરી શકે. નિરાકાર અને સાકાર બંને ભગવાનના સ્વરૂપ. નિરાકારનો અનુભવ અને સાકારની ભક્તિ બે જ્યારે એક થાય જ. કેટલાક સાકાર ભગવાનને ગૌણ સમજે છે, ભૂલ છે. સાકાર ભગવાનની ભક્તિ કર્યા વિના વાસનાનો વિનાશ થતો નથી. સૂક્ષ્મ વાસના શ્રી રામ શ્રી કૃષ્ણ જ દૂર કરે છે. જ્ઞાન ભક્તિ બંનેની જરૂર છે. જ્ઞાન ભક્તિમાં કોઈ ગૌણ નથી, જ્ઞાનની જરૂર છે અને ભક્તિની જરૂર છે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે. જવાનીમાં જ ઘર છોડ્યું છે. ભરતજી નેપાળમાં ગંડકી નદીના કિનારે તપશ્ચર્યા કરવા માટે આવ્યા છે. નેપાળના માલિક દેવ પશુપતિનાથ છે. એક એક દેશના એક એક માલિક દેવ માન્યા છે. ગુજરાત સૌરાષ્ટ્રના માલિક દેવ દ્વારકાનાથ છે. મહારાષ્ટ્રના માલિક દેવ પંઢરપુરમાં વિરાજેલા શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ છે. કર્ણાટક આંધ્ર દેશના માલિક દેવ શ્રી વેંકટેશ બાલાજી મહારાજ છે. નેપાળના માલિક દેવ પશુપતિનાથ છે. પશુપતિનાથના દર્શનમાં બહુ આનંદ આવે છે. ચાર દરવાજામાંથી દર્શન થાય છે. પૂર્વ દ્વારમાં જગન્નાથ સ્વામીના દર્શન છે. દક્ષિણ દ્વારમાં રામેશ્વર ભગવાનના દર્શન થાય છે. પશ્ચિમ દ્વારમાં દ્વારિકાધીશના દર્શન થાય છે અને ઉત્તર દ્વારમાં બદ્રીનાથજીના દર્શન થાય છે. મધ્યમાં પશુપતિનાથ છે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, આ જીવ એ જ પશુ છે, પશુપતિ શિવ છે. જીવને પશુ માન્યું છે
પશુ તેને કહે છે જેને બાંધી રાખે છે, આ જીવને કામ બાંધી રાખે છે. જીવ બંધાયેલો છે અને તેથી જીવ પશુ છે, પશુપતિ શિવ છે. ભરતજી મહારાજ નેપાળમાં ગંડકી નદીના કિનારે તપશ્ચર્યા કરવા માટે આવ્યા છે. એમનો એવો નિયમ હતો, પ્રાતઃ કાલમાં 4 વાગે ગંડકી નદીમાં સ્નાન કરે, કેળપુર જળમાં ઉભા થઈને પ્રકાશમય પરમાત્મા પરબ્રહ્મ નારાયણનું ધ્યાન કરે, ગાયત્રી મંત્રનો જપ કરે. સૂર્ય ઉદય થયા પછી જળમાંથી બહાર નીકળે, સુનારાયણની સ્તુતિ કરે છે, શાળીગ્રામની પૂજા કરે છે. અતિશય ભૂખ લાગે ત્યારે એકવાર કંદમૂળ પણ ખાય છે. ઘણા વર્ષોથી ભરતજી ગંડકી નદીના કિનારે તપ કરતા હતા. જે બહુ ભક્તિ કરે એને માયા વધારે ત્રાસ આપે છે. માયામાં જે ફસાયેલો છે, માયા વિચાર કરે છે તું મરેલો જ છે, એને શું મારવાનો છે. જે માયાનો મોહ છોડીને પરમાત્માના પાછળ પડે છે એને કોઈ વખત માયા વધારે ત્રાસ આપે છે. ભરતજી મહારાજ બધું છોડીને ગયા છે, ત્યાં માયા ત્રાસ આપવા ગઈ છે. તત્રહિ કદા રાજન હરણી પીપાસયા જલાશયાભ્યાસમ મે કૈવોપજગામ તયા પેપીયમાને ઉદકે તાવદેવ અવિદૂરેણ નતો મૃગપતે રુન્નાદો લોક ભયંકર ઉદપતત સમુપશ્રુત્ય સા મૃગવધૂ પ્રકૃતિમિકલવા ચકિત નિરીક્ષણા હરિભયાભિનિવેશ વ્યગ્ર હૃદયા પારિપ્લવ દૃષ્ટિ ભયાત સ સૈવ ઉચ્ચક્રામ તસ્યા ઉત્પતંત્યા અંતર્વત્ન્યા યોનિ નિર્ગતો ગર્ભ સ્રોતસી નિપપાત અથ ચ મમાર તમ સ્રોતસ સ્રોતકુણકમ અભિવીક્ષ્યાપવિદ્ધમ રાજર્ષિર ભરતઃ મૃતમાતરમિતિ આશ્રમ પદમ અનયત. ગરમીના દિવસો હતા, સૂર્ય ઉદય થયો છે, ભરતજી મહારાજ ગંડકી નદીમાંથી બહાર નીકળ્યા છે અને તે સમયે એક નવમાસ પરિપૂર્ણ સગર્ભા હરણી ત્યાં જલપાન કરવા માટે આવી છે. પ્રસવનો સમય થયો હતો, એને બહુ તરસ લાગી હતી અને જ્યાં જલપાન કરવા જાય છે તે સમયે સિંહે ગર્જના કરી. વાઘ સિંહ જ્યાં ફરતા હતા ત્યાં ભરતજી રહીને તપશ્ચર્યા કરી. સિંહ ગર્જના સાંભળીને હરણી ગભરાઈ છે, ચારે બાજુ જોવા લાગી. સિંહે ફરીથી ગર્જના કરી, હવે તો બહુ વ્યાકુળ થઈ છે, મારી એને વાસ આવતી હશે, દોડતો આવશે, મને મારી નાખશે, હવે મારું કોણ રક્ષણ કરશે. નાનકડો ગંડકી નદીનો પ્રવાહ છે, હરણીએ વિચાર કર્યો કૂદકો મારીને સામે કિનારે જાઉં તો કદાચ બચી જઈશ. જોરથી કૂદકો મારે છે. પ્રસવનો સમય થયો હતો, બાળક બહાર આવ્યો. હરણીને પ્રસવની વેદના થઈ છે, વેદનામાં વ્યાકુળ થઈ છે. ભરતજી ત્યાં ઊભા હતા, એકવાર બાળકને જુએ, એકવાર ભરતજીને જુએ. મહારાજ મારો દીકરો હું તમને આપું, મારા બાળકને હાચવજો, એને મોટો કરો. હરણી તડફડે છે, જોતા જોતા તો એને આંખો બંધ કરી, વ્યાકુળ થઈને પ્રાણ છોડે છે. ભરતજીને હરણ બાળકમાં શ્રી હરિના દર્શન થયા છે, દોડતા ગયા છે, હરણ બાળકને બહાર કાઢ્યો છે. આ જીવ કેવો છે, એના પિતાનો પત્તો નથી, એની માં તો મરી ગઈ છે એવું જ લાગે છે. એની માએ આ દીકરો મને આપ્યો છે, મારે એનું લાલન પાલન કરવું જ જોઈએ, મારો ધર્મ છે. બાળકને ઉઠાવીને પર્ણકુટીમાં લઈ આવ્યા, કોળું કોળું ખડ એને ખવડાવે છે, ઝાડના કોમલ પાન ખવડાવે છે, એને ગરમી આપવા માટે ગોદમાં લઈને બેસે છે, એની સાથે રમે છે. જંગલમાં એકલા રહેતા હતા, એક સાથીદાર મળ્યો, તે રાજી થઈ ગયા. હરણ બાળક સાથે રમે છે ત્યારે હરણ બાળકને છાતી સાથે ચાંપે છે, મજા આવે છે. આ જ ભરતજીની ભૂલ છે.
સંસારના સર્વ સુખનો ત્યાગ કરીને આવ્યા હતા. હરણ બાળકને છાતી સાથે ચાપે રમે છે ત્યારે મજા આવે છે. મન બગડી ગયું, સંસારનું બધું સુખ છોડીને ભગવાનના માટે આવ્યા. કોઈ બહુ ભક્તિ કરે તો માયા એને એવી રીતે ફસાવે છે, અને જીવ ફસાય કે માયા હસવા લાગે છે, હવે ફસાયો દૂર ઉભીરે છે. ભરતજીનું મન ફસાયું છે. ભરતજી એવું માની લીધું આ મારો દીકરો છે, એની માએ મને સોંપ્યો છે, એનું લાલન પાલન કરવું જ જોઈએ, એનો રક્ષક પિતા હું છું, હું એનું રક્ષણ કરું છું. કોઈ જીવ રક્ષણ કરી શકતો નથી, રક્ષણ તો ભગવાન કરે છે. માનવમાં રક્ષણ કરવાની શક્તિ હોય તો કોઈનું મરણ થાય નહીં. માનવ શું રક્ષણ કરી શકે? જે કાળનો કોળિયો છે, જે કાળના આધીન છે, એ બીજાનું રક્ષણ કરી શકે જ નહીં. રક્ષણ તો પ્રારબ્ધ અનુસાર ભગવાન રક્ષણ કરે છે. ભરતજી એવું માની લીધું હું એનો રક્ષક પિતા છું, મારો દીકરો છે, પ્યાર કરે છે. મન બગડ્યું છે, હવે ધ્યાન કરવા બેસે ત્યારે ભગવાન દેખાતા નથી. આંખ બંધ કર્યા પછી હરણ બાળક જ દેખાય. કોઈને પણ ઘરમાં ભલે રાખો, મનમાં ભગવાન વિના કોઈને રાખશો નહીં. જેને તમે મનમાં રાખો છો એ જ તમને રડાવે છે, જેને તમે મનમાં રાખો છો એ જ તમને દુઃખ આપે છે. નૌકા રહે છે પાણીમાં, નૌકાનો ઉપયોગ ધરતીમાં થતો નથી, પાણીમાં જ થાય છે. પણ પાણી નૌકામાં આવી જાય તો નૌકા ડૂબે છે. પાણી નૌકામાં આવી જાય તો નૌકામાં જે બેઠો છે એ પણ ડૂબે છે. સંસાર સમુદ્ર છે, સંસારના વિષયો પાણી જેવા છે. વિષય રૂપી પાણી જ્યારે અંદર આવે છે ત્યારે બંધન કરે છે. ભરતજીએ હરણ બાળકને પર્ણકુટીમાં રાખ્યો એ ભૂલ નથી, એને મનમાં રાખ્યો. ભરતજીની એ જ ભૂલ છે, હરણ બાળક સાથે રમવામાં એમને મજા આવે છે, સુખ થાય, એ જ ભૂલ છે. અનેક વાર અંદરથી અવાજ આવે, આ હરણના માટે મેં ઘર છોડ્યું કે ભગવાનના માટે ઘર છોડ્યું, મારી ભૂલ છે, મારું મન બગડ્યું છે. ના ના, આ ભૂલ નથી, હું પરોપકાર કરું છું. હરણ બાળક સાથે રમતા સુખનો ભાસ થાય છે, મન દગો કરે છે, આ પરોપકાર છે. અરે એવો પરોપકાર શા કામનો જે મનને બગાડે, એવો પરોપકાર શા કામનો જે ભગવાનને ભૂલાવે, જે સંસારમાં ફસાવે. હું પરોપકાર કરું છું, ના ના, મારી ભૂલ થાય છે. અનેક વાર એવો વિચાર કરે, મેં ભગવાનના માટે ઘર છોડ્યું છે, મારું મન બગડ્યું, ના ના, આ પરોપકાર છે, એને કોઈ મારી નાખશે. જંગલમાં વાઘ સિંહ ફરે છે, એને હું હાચવું છું. ગંડકી નદીમાં સ્નાન કરવા જાય ત્યારે હરણ બાળકને ખભે ચઢાવીને લઈ જાય છે, સાથે રાખે છે. સંધ્યા કરતા, ગાયત્રી જપ કરતા વારંવાર એને જુએ છે. બહુડાયો છે, મારી રાહ જોઈને બેઠો છે. આવું ડાપણ તો મેં ઋષિકુમારમાં પણ જોયું નથી. બહુ ડાયો છે, એનો મારા ઉપર બહુ પ્રેમ છે. હું આવું છું, હરણ બાળક સાથે વાતો કરે, વાતો કરવાથી સ્નેહ થાય છે. એને ગોદમાં લઈને પ્યાર કરે છે, રમે છે. મન બગડી ગયું છે. ધીરે ધીરે હરણ બાળક મોટો થયો. જંગલમાં ફરતો હતો, એને એક હરણી દેખાઈ. તે હરણીને જોયા પછી એના પાછળ પાછળ ગયો, આશ્રમમાં આવ્યો નહીં. સાયંકાળ થયો, અંધારું થયું, હજુ હરણ બાળક આવતો નથી. ક્યાં ગયો હશે? ભરતજી શોધવા માટે નીકળ્યા છે, કઈ પત્તો લાગતો નથી. વૃદ્ધ પિતા જેમ પુત્રની ચિંતા કરે છે, હજુ કેમ આવતો નથી, હજુ કેમ આવતો નથી, ક્યાં ગયો હશે? ભરતજીને ચિંતા થવા લાગી, અંધારું થઈ ગયું છે. કોઈ વાઘે એને માર્યો હશે, અને વાઘે જ્યારે પકડ્યો હશે ત્યારે મારો દીકરો બહુ રડ્યો હશે. આ વિચાર મનમાં આવ્યો અને રડવા લાગ્યા. મમતા દુઃખ આપે છે. જંગલમાં વાઘ સિંહ અનેક પશુ પક્ષીઓને મારે એ ભરતજીએ જોયું હતું, કોઈ દિવસ દુઃખ થયું નથી. હરણ બાળકમાં મમતા થઈ હતી, મારો દીકરો છે.
વાઘે ને માર્યો હશે ત્યારે બહુ રડ્યો હશે, વાઘને જરાય દયા આવી નહીં, મારો દીકરો મરી ગયો છે એવું લાગે છે. ના ના, એવું નથી, મારા ભગવાન એને હાચવે છે. મને એવું લાગે છે એ મર્યો નથી, જીવે છે, પણ હવે મોટો થયો છે. મને એમ લાગે છે કે પરણવા ગયો હશે, હવે આવશે ત્યારે વહુને સાથે લઈને આવશે. બધું છોડીને આવ્યા છે જંગલમાં, આવા વિચાર કરવા લાગ્યા. એ લગ્ન કરવા ગયો છે, બધું છોડીને જંગલમાં આવ્યા પછી આ વિચાર કરવાની શી જરૂર છે? સૂક્ષ્મ વાસના પતન કરે છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, માનવ ગાફલ છે, કાળ સાવધાન છે. કાળને કોઈની દયા આવતી નથી કે આનું આ કામ બાકી છે, આ કામ થયા પછી એને પકડું. સમય થાય કે કાળ પકડે છે. ભરતજીનો સમય થયો, અંતકાળમાં તાવ આવ્યો છે. જંગલમાં એકલા રહેતા હતા, દર્ભની દર્ભાસનમાં પડ્યા છે, અંતિમ શ્વાસ ચાલુ થયો. હરણ તે હરણીના પાછળ પડ્યો હતો, 10-15 દિવસ એ હરણી સાથે રહ્યો. પછી ત્યાં એક બળવાન હરણ આવ્યો અને હરણીના માટે બેનો ઝઘડો થયો. બીજો જે હતો તે બળવાન હતો, આ દુબળો હતો. હરણીના માટે ઝઘડો થયો અને બહુ માર પડ્યો, ઘાયલ થયો. પછી એને ભરતજી યાદ આવ્યા. રડતો રડતો ભરતજીના આશ્રમમાં આવે છે. ભરતજી અંતિમ શ્વાસ ચાલુ છે, મૃત્યુની સૈયામાં પડ્યા છે. પશુ પણ પ્રેમને સમજે છે, પશુઓમાં જ્ઞાન હોય છે. એ સમજી ગયો મારા પિતા અંતિમ દશામાં છે. ભરતજીના ચરણમાં આવીને બેઠો છે. અંતકાળમાં એકવાર આંખ ઉઘાડી છે અને જ્યારે આંખ ઉઘાડે છે અને ત્યારે હરણ બાળક દેખાયો છે, આવ્યો છે મને મળવા માટે આવ્યો છે. એને જોઈને રાજી થયા છે. એને જોયા પછી એની માં હરણી યાદ આવી, જેને કૂદકો માર્યો હતો. ગંડકી નદીના કિનારે જે બનાવ બન્યો હતો એ મૃત્યુની સૈયામાં યાદ આવે છે. એની માએ કૂદકો માર્યો, એની માં મરી ગઈ ત્યારે આ દીકરો મને આપ્યો હતો, એ મને અંતકાળમાં મળવા માટે આવ્યો છે. એની માં હરણી દેખાય છે. મને એનું ચિંતન કરવા લાગ્યું. હરણીનું ચિંતન કરતા કરતા પ્રાણ છોડે છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજન ભરતજી એ જ હરણીના પેટમાં ગયા. જે હરણીએ ગંડકી નદીના કિનારે પ્રાણ છોડ્યા હતા એ જ ફરીથી બીજા જન્મમાં કાલંજર પર્વતમાં હરણી થઈ હતી. હરણીના પેટમાં ગયા, હરણ થયા છે. વેદોમાં વર્ણન આવે છે, મરણ જ્યારે અતિ સમીપમાં હોય છે ત્યારે પહેલી વાચા બંધ થાય છે. વાણીનો લય મનમાં થાય છે. જીભથી એ બોલતો નથી, મનથી થોડી થોડી વાતો કરે છે. પ્રથમ વાચા બંધ થાય છે, વાણીનો લય મનમાં થાય છે. મરણ જ્યારે અતિ સમીપમાં હોય ત્યારે મનનો લય પ્રાણમાં થાય છે. શરીરમાં કેવળ શ્વાસ ચાલુ રહે છે, મન પ્રાણમાં મળી જાય છે ત્યારે જીવાત્માને હૃદયમાં પ્રકાશમય પરમાત્માના દર્શન થાય છે. બધાને થાય છે. હૃદયમાં પ્રકાશમય પરમાત્મા છે જે આંખને જોવાની શક્તિ આપે છે, જે બોલવાની શક્તિ આપે છે. પ્રકાશમય પરમાત્મા હૃદયમાં છે અને તે મન જ્યારે પ્રાણમાં મળે છે, મન ભેરું થયા પછી પ્રકાશમય પરમાત્મા બધાને દેખાય છે. માનવનું મન બહિર્મુખ હોય છે અને તેથી અંદર વિરાજેલા પ્રકાશમય પરમાત્માના દર્શન થતા નથી. મનનો લય જ્યારે પ્રાણમાં થાય છે ત્યારે બધાને હૃદયમાં પ્રકાશમય પરમાત્મા દેખાય છે. પ્રકાશમય પરમાત્માના દર્શન કર્યા પછી
મન વાસનાથી જ્યાં ફસાયું હોય એ વાસના પ્રમાણે ચિત્ર દેખાય, અને તે ચિત્રને જોઈને જીવ એવો વિચાર કરે છે આ હું છું, આ હું છું એવો નિર્ણય કરી પછી શરીર છોડે છે, આગળનો એક હું નક્કી કરે છે, પછી શરીરનો ત્યાગ કરે છે. સનાતન ધર્મમાં તેથી મૂર્તિ પૂજાને બહુ મહત્વ આપ્યું છે. અંતકાળમાં ભગવાનની મૂર્તિ દેખાય તો પણ મરણ સુધરે. જે જ્ઞાનમાં યોગમાં ભક્તિનો સાથ નથી તે જ્ઞાન અને યોગ દગો કરે છે. જે જ્ઞાન યોગમાં ભક્તિનો સાથ નથી એ જ્ઞાન મરણને બગાડે છે. ભક્તિથી જ મરણ સુધરે છે. ભક્તિનો અર્થ એ છે ભગવાનના સ્વરૂપમાં આસક્તિ, અને ભક્તિ કહે છે ભગવાનના સૌંદર્યમાં સદગુણોમાં મન ફસાય એને ભક્તિ કહે છે. ભગવાનને આંખમાં રાખો, ભગવાનને હૃદયમાં રાખો, અંતકાળમાં ભગવાનનું સ્વરૂપ દેખાય, મૂર્તિ દેખાય તોય બેડો પાર છે. જે જ્ઞાનમાં યોગમાં ભક્તિનો સાથ નથી એવા જ્ઞાની યોગીઓને અંતકાળમાં સંસારના ચિત્ર દેખાય છે, અને સંસારના ચિત્ર દેખાય કે મરણ બગડે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે, એમના જ્ઞાનને ભક્તિનો સાથ નહોતો. નિરાકાર બ્રહ્મનું ચિંતન કરતા હતા, સાકાર પરમાત્મા સાથે પ્રેમ એને જ ભક્તિ કહે છે. ભક્તિથી જ મરણ સુધરે છે. સાકાર ભગવાનની ભક્તિને જે ગૌણ સમજે છે એને અંતકાલમાં સંસારનું કોઈ ચિત્ર દેખાય, અને સંસારનું ચિત્ર દેખાય કે મરણ બગડે છે. ભરતજીને અંતકાલમાં હરણી દેખાય, એનું ચિંતન થયું. હરણીના પેટમાં ગયા છે. પરીક્ષિત રાજાને બહુ આશ્ચર્ય થયું. મહાન જ્ઞાની હતા, યોગી હતા, અને તે હરણ થયો, જ્ઞાન વ્યર્થ જાય છે. સુખદેવજી મહારાજ સાવધાન કરે છે, જ્ઞાન અને ભક્તિ કોઈ દિવસ વ્યર્થ જાય નહીં. મહારાજ આ સાધારણ ભૂલ છે, અને ભૂલના પાછળ પણ પરોપકારની ભાવના છે. એમને શું સ્વાર્થ હતો? એક બાળકને હચવવા માટે, એનું પાલન પોષણ કરવા માટે પ્રેમ કરતા. સાધારણ ભૂલ છે, એ પશુ થયો. જ્ઞાન વ્યર્થ ગયું? નાના, જ્ઞાન વ્યર્થ જતું નથી. ભરતજી મહારાજ હરણ તો થયા છે, હરણ શરીરમાં એમને જ્ઞાન છે. મારી ભૂલ થઈ, મેં હરણી સાથે, હરણ સાથે બહુ પ્રેમ કર્યો, અને તેથી હું પશુ થયો છું. જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજીને પ્રેમ કરે છે. જીવ જ્યાં જાય છે ત્યાં મમતા કરે છે. ભરતજી મહારાજ હરણ તો થયા, મા બાપ સાથે પણ પ્રેમ કરતા નથી. માં ધવરાવે પણ ધાવે જ નહીં. એમને બધું યાદ આવે છે, મારી ભૂલ થઈ છે. જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજે છે, જીવ જ્યાં જાય છે ત્યાં ફસાય છે, જીવ જ્યાં જાય છે ત્યાં જ મમતા કરે છે. ભરતજી મહારાજ હરણ તો થયા, માતા પિતા સાથે પણ પ્રેમ કરતા નથી. પશુ શરીરમાં જ્ઞાન છે. એક રાજાને ખબર પડી હતી, મેં જીવનમાં બહુ પાપ કર્યું છે, હવે હું મરવાનો છું, મર્યા પછી હું ડુક્કર થવાનો છું. એને ખબર પડી હતી. એણે પોતાના છોકરાઓને કહી રાખેલું, અમુક જગ્યામાં મારો જન્મ થવાનો છે, જગ્યા બતાવી હતી, હું ડુક્કર થવાનો છું, તમે ત્યાં આવો, મારા કપાળમાં ધોળો ડાઘ રહેશે, મારે કચરામાં કાદવમાં રખડવું મને ગમતું નથી, પણ મારા પાપના લીધે મારે હવે ડુક્કર થવું જ પડશે.